ચાલો આજે બધાની ડિમાન્ડ પર મકર સંક્રાંતિ સ્પેશિયલ ડ્રાય ફ્રૂટ ચીક્કી બનાવીએ। આ ડ્રાય ફ્રૂટ ચીક્કીમાં આજે 2 ઇન્ગ્રીડિયન્ટ્સ નવા ઉમેરશું જેથી તે વધારે હેલ્ધી અને વધારે ટેસ્ટી બને। ડ્રાય ફ્રૂટ ચીક્કી બનાવવા માટે અહીં મેં ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં અડધો કપ 2 ટુકડામાં સમારેલી બદામ, અડધો કપ એવી જ રીતે 2 ટુકડામાં સમારેલ કાજુ અને 1/4 કપ પિસ્તાના ટુકડા ઉમેરી દીધા છે। હવે ગેસની ફ્લેમ લો જ રાખતા સતત ચલાવતા જઈ અને ડ્રાય ફ્રૂટ શેકવાના છે જેથી તેમાં કચાશ હોય ને તો તે નીકળી જાય। ડ્રાય ફ્રૂટ શેકાતા બહુ સમય નથી થતો, લગભગ 1.5 મિનિટ સુધી સતત મિક્સ કરતા જઈ અને શેકતા ડ્રાય ફ્રૂટ શેકાય અને લાઇટ ગોલ્ડન બ્રાઉન થવા લાગે ને એટલે આ સમયે તેમાં 3 ટીસ્પૂન પમ્પકિન સીડ્સ અને 3 ટીસ્પૂન સનફ્લાવર સીડ્સ ઉમેરશું। આની સાથે મગજતરીના બીજ, કાળા અને સફેદ તલ અને કોપરાની સ્લાઇસ ઉમેરવી હોય ને તો તે પણ ઉમેરી શકાય। પમ્પકિન સીડ્સ અને સનફ્લાવર સીડ્સના ઉત્તમ ગુણ આપણે બધા જાણીએ તો જુદી જુદી જગ્યાએ તેનો ઉપયોગ કરવાની સાથે જો ચીક્કીમાં પણ ઉમેરી દઈએ ને તો એ બહાને ચીક્કીમાં ખવાય પણ ખરા અને તેના ઉત્તમ ગુણો પણ મળે। વધારે 1 મિનિટ શેકતા હવે કાજુ, બદામ ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યા છે અને સીડ્સ પણ ફૂલી થોડા મોટા થયા છે તો આ સમયે શેકેલું ડ્રાય ફ્રૂટ્સ અને સીડ્સ છે ને તે ગેસ પરથી ઉતારી એક ડીશમાં કાઢી અને સાવ ઠંડા થવા દઈએ। હવે ચીક્કીનો પાયો બનાવતા પહેલા ઇમ્પોર્ટન્ટ કામ કરી લઈએ। તેના માટે ચોપિંગ સ્ટેન્ડ લઈ અને ચીક્કી વણવા માટે તેની ઉપર ઘી લગાવી દઈશું। એ જ રીતે વેલણમાં મારે પ્લાસ્ટિક ચડાવેલું જ છે છતાં પણ થોડું એવું ઘી લગાવી લેવાનું જેથી વણવા સમયે મિશ્રણ છે ને તે આ બંને વસ્તુમાં ચીપકે નહીં। સાથે અહીં મેં સિલિકોન શીટ લીધી છે। છેલ્લે બતાવેલી શીંગ તલની ચીક્કીમાં સિલિકોન શીટનો ઉપયોગ કર્યો ને ત્યારે ઘણા વ્યુઅર્સે પૂછ્યું હતું તો આ સિલિકોન શીટ છે ને તે કેકનું રો મટીરિયલ મળતું હોય ને તે શોપમાં અને ઓનલાઈન શોપિંગમાં ઇઝીલી મળી જાય છે। સિલિકોન શીટમાં ગમે તેવી ગરમ વસ્તુ ચીપકતી નથી અને એ સિવાય કેક પેસ્ટ્રી બનાવવામાં મેઝરમેન્ટ માટે અલગ અલગ મેઝરમેન્ટ પણ આપેલા હોય છે। અહીં ચીક્કીના મિશ્રણને ઠંડુ કરવા માટે આ સિલિકોન શીટમાં એકદમ સરસ ઘી લગાવી લેવાનું છે। સિલિકોન શીટ ના હોય ને તો તેના બદલે જાડું પ્લાસ્ટિક પેપર પણ વાપરી શકાય। એ સાથે જ અહીં પરોઠા કે થેપલા શેકવા માટેનો ડટ્ટો લઈ તેના પર પણ ઘી લગાવી લેવાનું। હવે પાયો બનાવવાની શરૂઆત કરવા માટે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈ ગરમ કરવા રાખી તેમાં 1 ટીસ્પૂન ચોખ્ખું ઘી ઉમેરી દઈએ। સાથે 1 કપ ગોળ પણ ઉમેરવાનો છે એટલે પરફેક્ટ ચીક્કી માટેનું માપ કહું ને તો 1.5 કપ સીડ્સ અને ડ્રાય ફ્રૂટના મિશ્રણ સામે 1 કપ ગોળ લેવાનો। અહીં મેં ચીક્કીનો સ્પેશિયલ ગોળ જે કરિયાણાની દુકાને અત્યારે સહેલાઈથી મળી જાય છે તે લીધો છે। હવે ગોળને કઢાઈમાં મિક્સ કરતા જઈ અને ઓગાળવાનો છે। જેમ જેમ ગોળ ગરમ થતો જશે ને તેમ તેમ ઘીમાં મિક્સ થઈ લિક્વિડ થશે। લગભગ 1 જ મિનિટમાં ગોળ ઓગળી ગયો છે। આજે ગોળમાંથી હેલ્ધી ચીક્કી બનાવીએ છીએ માટે ગોળનો પાયો લેવો તો જરૂરી છે। આગળ બધા જ વિડીયોમાં મેં તમને ગોળની પાઈ બનાવતા શીખવાડી જ છે। આગળ આવેલા બધા વિડીયોમાં જેમ કે ગુંદ કોપરાની ચીક્કી, મમરાની ચીક્કી, તલની અને શીંગની ચીક્કી આ બધાના વિડીયો અમારી ચેનલ પર છે જ। જો ના જોયા હોય ને તો બધાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે તો જરૂરથી જોઈ લેજો અને મકર સંક્રાંતિ પર એ માપથી બનાવજો જેથી પરફેક્ટ ચીક્કી જ બનશે। અહીં લગભગ સતત 2 મિનિટ ચલાવતા ગોળ ઓગળી કલર ચેન્જ થવાની શરૂઆત થઈ ગઈ છે તો વધારે 1 થી 1.5 મિનિટ સતત ચલાવતું રહેવાનું। આ રીતે મિક્સ કરતા જઈ ગોળનો આ પાયો ચલાવતા 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને કલર ચેન્જ થઈ ડાર્ક ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યો છે। આ સમયે ગોળનો પાયો બનાવવાની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગશે। હવે થોડું એવું મિશ્રણ લઈ અને ઠંડા પાણીમાં ઉમેરશું જેથી પાયો ચેક કરી શકાય। પાયાના ડ્રોપ્સને પાણીમાં ઉમેરતા હવે જુઓ આ ડ્રોપ્સ છે ને એકદમ ઠંડા થઈ ત્યાર પછી તુરંત જ કટકા થઈ અને તૂટી જાય છે। ડ્રોપ્સ નાના પડ્યા છે એટલે કદાચ તમને ઓછું દેખાશે પણ બસ આવો તૈયાર થયેલો પરફેક્ટ પાયો છે ને તે પરફેક્ટ ચીક્કી માટે એકદમ બરાબર છે। આ બનેલા પાયામાં 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરી દેવાનો અને ત્યાર પછી મિક્સ કરવાનું। આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની। જુઓ બેકિંગ સોડા ઉમેરતા જ ગરમ પાયાનો કલર ચેન્જ થઈ અને સહેજ લાઇટ થઈ જશે અને ગોળનો પાયો છે ને તે ફૂલી અને ક્વોન્ટિટીમાં ડબલ થઈ ગયો છે જેના કારણે આ ચીક્કી બન્યા પછી એકદમ ક્રિસ્પી અને ફર્સી બને છે। હવે તુરંત જ તેમાં ડ્રાય ફ્રૂટ અને સીડ્સનું મિશ્રણ છે ને તે પણ ઉમેરી દેવાનું અને ગોળના પાયામાં મિક્સ કરવાનું। એકદમ સરસ મિક્સ કરતા બધું સરસ ભળી દરેક ડ્રાય ફ્રૂટ ઉપર ગોળ ચડી જાય ને એટલે હવે કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી લેવાની અને ઘી લગાવેલ સિલિકોન શીટ પર
આ મિશ્રણ ઉમેરી દેવાનું. ઉમેરેલા મિશ્રણને તુરંત જ સિલિકોન શીટની મદદથી આ રીતે બધી સાઈડથી પ્રેસ કરી અને થોડું ઠંડુ કરવાનું છે. આ પ્રોસીજર કરવાથી ચીક્કી બન્યા પછી એકદમ સરસ શાઇનિંગ આવે છે, જેથી એકદમ બહાર જેવી જ શાઇનિંગ વાળી ચીક્કી બને છે. અને ચીક્કી વણીએ ને એ પહેલા આ પ્રોસીજર કરવી તો જરૂરી છે, કારણ કે એકદમ ગરમ મિશ્રણ હશે ને તો ચીક્કી વણવા સમયે વેલણ અને ચોપિંગ સ્ટેન્ડમાં ચીપકી જશે. લગભગ 1 મિનિટ આ રીતે કરતા મિશ્રણ સહેજ ઠંડુ થયું છે, તો શેકવાના ડટ્ટા વડે આ ચીક્કીના મિશ્રણને એકદમ સરસ પ્રેસ કરી અને શેપ આપી દઈએ. ડ્રાયફ્રૂટ ચીક્કી છે એટલે સિંગની અને તલની ચીક્કી જેટલી પતલી તો નહીં બને, પરંતુ ડટ્ટા વડે પ્રેસ કરતા એક સરસ શેપ આવી જશે, જેથી વણવી પણ ઓછી પડે. અહીં જુઓ, એકદમ સરસ શેપ સાથે પ્રેસ કરેલી ચીક્કી લગભગ ફેલાવાઈ ગઈ છે. તો હવે તેને સિલિકોન શીટમાંથી અલગ કરી ઘી લગાવેલા ચોપિંગ સ્ટેન્ડ પર લઈ લેવાની અને ત્યાર પછી વ્યવસ્થિત ગોઠવી અને વેલણ વડે તેને વણવાની શરૂઆત કરવાની. માત્ર થોડી એવી જ વણતા આ ચીક્કી વધારે ફેલાય, ચીક્કીનું મિશ્રણ સહેજ પતલું થશે. બસ હવે જરા પણ સમય બગાડ્યા વગર ફટાફટ ફેલાયેલી ચીક્કીમાં તવેથા પર ઘી લગાવી અને કટ લગાવવાની શરૂઆત કરવાની છે, કારણ કે હવે આ મિશ્રણ તુરંત જ ઠંડુ થવા લાગશે. સાથે ડ્રાયફ્રૂટ પણ ક્રિસ્પી છે અને ગોળનો પાયો પણ બની ગયો છે, એટલે એકદમ પ્રેસ કરતા જઈ અને કટ લગાવવાના, જેથી ટુકડા પણ સરળતાથી થઈ જાય. અહીં ફટાફટ કરતા હવે ડ્રાયફ્રૂટ ચીક્કીના મિશ્રણમાં કટ પણ લગાવાઈ ગયા છે. તો મિશ્રણ ગરમ છે ને ત્યારે તવેથા વડે ચોપિંગ સ્ટેન્ડ પરથી આ રીતે આખા કટ લગાવેલા મિશ્રણને ઉચકાવી લેવાનું, જેથી ઠંડી થયા પછી ચીક્કી ચીપકવાનો જરા પણ ડર નહીં રહે. જુઓ, કટ લગાવ્યા પછી પણ ચીક્કી એકદમ સહેલાઈથી ચોપિંગ સ્ટેન્ડ પરથી ઉખડી ગઈ છે, પરંતુ હજી તો આ ચીક્કી ગરમ છે, માટે તેના ટુકડા નહીં થાય. તો આ ચીક્કીને લગભગ 10 થી 15 મિનિટ સાવ ઠંડી થવા દેવાની. આશરે 15 મિનિટ પછી હવે ચીક્કી છે ને તે સાવ ઠંડી થઈ એકદમ ક્રિસ્પી કડક થઈ ગઈ છે. તવેથા વડે ઉખાડતા તે એકદમ ઇઝીલી ચોપિંગ સ્ટેન્ડ પરથી અલગ થઈ જાય છે અને ટુકડા પણ અલગ અલગ થઈ જાય છે. ચીક્કીની આગળ પાછળ એકદમ સરસ શાઇનિંગ પણ આવી છે અને હાથ વડે એક ટુકડાના કટકા કરતા જુઓ, કટ કરતા એકદમ ઇઝીલી કટકા થઈ જાય ને તેવી તો ક્રિસ્પી આ ડ્રાયફ્રૂટ ચીક્કી બની છે. તો ડ્રાયફ્રૂટ ચીક્કી ઘરે બનાવવાની છે ને એકદમ સહેલી રીત. બહાર ખૂબ જ મોંઘી મળતી આ ડ્રાયફ્રૂટ ચીક્કી તમે ઘરે બનાવો ને તો વધારે હેલ્ધી, એકદમ ચોખ્ખી અને સસ્તી પણ બને. તો આ મકર સંક્રાંતિમાં બધી ચીક્કી બનાવવાની સાથે ડ્રાયફ્રૂટ ચીક્કી આ રીતે ગોળમાં જરૂરથી બનાવજો, બધાને ચોક્કસ ભાવશે જ. અને ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવવાની આ રીત તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.